હાય, હું ઉત્સવ ગાંધી. ડિજિટલ મેમરી સિસ્ટમ GTU ડિપ્લોમા થર્ડ સેમિસ્ટર ઇન્ફોર્મેશન ટેકનોલોજી IT બ્રાન્ચ. કેમ આ સબ્જેક્ટ ભણવાનો? શું થશે આ સબ્જેક્ટ ભણવાથી? કેવી રીતના આ સબ્જેક્ટને આપણે આગળ અપ્લાય કરીશું? ક્યાં આગળ કામમાં લાગશે? મિત્રો, આ ઇન્ટ્રોડક્શન વિડીયોની અંદર આ બધા જ સવાલોના તમને જવાબ આપીશ. સૌથી પહેલા તો તમે ફર્સ્ટ સેમની અંદર FDE ફંડામેન્ટલ ઓફ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ નામનો સબ્જેક્ટ ભણી ચૂક્યા. એની અંદર ડિજિટલના બધા જ ફંડામેન્ટલ્સ આવી ગયા. નંબર સિસ્ટમ તમે ભણ્યા, તમે કોમ્બિનેશનલ સર્કિટ્સ ભણ્યા, K-મેપ, કાર્નોગ મેપ ભણ્યા, રાઈટ? સર્કિટ કેવી રીતના બનાવવી, સર્કિટનું બુલિયન ઇક્વેશન કેવી રીતના બનાવવું, બુલિયન ઇક્વેશનને કેવી રીતના સોલ્વ કરવું, એને કેવી રીતના રિડ્યુસ કરવું, આ બધું તમે ફંડામેન્ટલ ઓફ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સની અંદર ભણી ગયા. હવે એનું જ એડવાન્સ વર્ઝન FDE એ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો પાર્ટ 1 હતો. હવે ડિજિટલ મેમરી સિસ્ટમ DMS એ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સનો પાર્ટ 2 છે. જેમ મૂવીની અંદર એની સિક્વલ બને ને, એમ જ આ સિક્વલ છે. FDE એ ફર્સ્ટ નંબરનું મૂવી હતું, હવે DMS એ સેકન્ડ નંબરનું મૂવી છે. DMS ની અંદર આપણે સિક્વન્શિયલ સર્કિટ અને મેમરીનું આર્કિટેક્ચર વધારે ભણવાના છે, એની ઉપર વધારે ફોકસ કરવાના છે. હવે કોમ્બિનેશન સર્કિટ તમને યાદ હશે, જેની અંદર આપણે ભણી ચૂક્યા એડર, સબટ્રેક્ટર, મલ્ટીપ્લેક્સર, ડીમલ્ટીપ્લેક્સર, એન્કોડર, ડીકોડર, અલગ અલગ બીટ્સના આપણે ભણ્યા. એડરની અંદર પણ ફૂલ એડર, હાફ એડર, સબટ્રેક્ટરની અંદર પણ ફૂલ સબટ્રેક્ટર, હાફ સબટ્રેક્ટર, 2 to 4, 3 to 8, 4 to 16, આ બધા આપણે ડીમલ્ટીપ્લેક્સર, એન્કોડર, ડીકોડર, મલ્ટીપ્લેક્સર ની અંદર 4 to 1, 2 to 1, 16 to 1, 8 to 1, આ બધા મલ્ટીપ્લેક્સર ભણ્યા. બરાબર? તો હવે આ જ કોમ્બિનેશનલ સર્કિટ્સનો યુઝ કરીને આપણે સિક્વન્શિયલ સર્કિટ બનાવવાની છે. સિક્વન્શિયલ સર્કિટ એટલે એટલું સમજી લો કે કોમ્બિનેશનલ સર્કિટ પ્લસ મેમરી, ધેટ્સ ઇટ. કોમ્બિનેશનલ સર્કિટની અંદર તમે મેમરીને એડ કરી નાખો એટલે તમારી જે સિક્વન્શિયલ સર્કિટ છે રેડી થઈ જશે. સિક્વન્શિયલ સર્કિટની અંદર ફ્લિપ ફ્લોપ આવશે, એની અંદર કાઉન્ટર આવશે, એની અંદર રજિસ્ટર્સ આવશે. આ બધી સિક્વન્શિયલ સર્કિટ્સ છે. એટલે આપણે યુનિટ બાય યુનિટ આ બધા જ ટોપિકને ભણવાના છે. બીજું કે આ સબ્જેક્ટ તમારી જ બ્રાન્ચમાં કેમ? કમ્પ્યુટર બ્રાન્ચમાં આ સબ્જેક્ટ નથી, કેમ કે કમ્પ્યુટર બ્રાન્ચ વાળાને ટોટલી વધારે ફોકસ કરવાનું હોય છે સોફ્ટવેર ઉપર, જ્યારે ઇન્ફોર્મેશન ટેકનોલોજીની અંદર તમારે સોફ્ટવેર પ્લસ હાર્ડવેર બધા ઉપર ફોકસ કરવાનું હોય છે. એટલા માટે આ સબ્જેક્ટને ખાસ કરીને IT ની અંદર ઇન્ટ્રોડ્યુસ કરવામાં આવેલો છે. જો તમે ડિપ્લોમા પછી GTU ની અંદર જ ડિગ્રી કરો છો તો થર્ડ સેમિસ્ટરની અંદર ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ અથવા તો ડિજિટલ ફંડામેન્ટલ્સ નામનો સબ્જેક્ટ આવશે, જે ફરીથી કોમ્બિનેશન હશે FDE અને DMS નું. એટલે IT વાળાને એ એક એડવાન્ટેજ છે કે FDE અને DMS બંને ભણી ચૂક્યા છો તો તમને ડેફિનેટલી ડિજિટલ ફંડામેન્ટલ આવડશે. બસ બંનેનું કોમ્બિનેશન જ છે, નવું એની અંદર કંઈ જ નથી. બહુ જ ઓછા ટોપિક એવા છે કે જે નવા અથવા તો વેરાયટી ટોપિક છે, બાકી બધા એના એ જ ટોપિક રિપીટ થશે. કોમ્પ્યુટર બ્રાન્ચ વાળાને એ ડિસએડવાન્ટેજ થશે કે એ લોકો આવી સિક્વન્શિયલ સર્કિટ, ડિજિટલ મેમરી સિસ્ટમ નહીં ભણ્યા હોય, એટલે એ લોકો માટે એટલો પોર્શન ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ ની અંદર અથવા તો ડિજિટલ ફંડામેન્ટલ્સ ની અંદર, ડિગ્રીની અંદર, BE ની અંદર, બેચલર ઓફ એન્જિનિયરિંગ ની અંદર એ પોર્શન એ લોકો માટે નવો હશે. તો હવે આ મેમરી શું છે? તો તમે નામ તો સાંભળ્યું હશે, રેમ અને રોમ, રેન્ડમ એક્સેસ મેમરી, રીડ ઓનલી મેમરી. આ નામ સાંભળ્યું હશે, કદાચ બેઝિક ખબર પણ હશે, રાઈટ? તો એને હવે આપણે કેવી રીતના બનાવવાની, કેવી રીતના યુઝ કરવાની, કેટલા બીટની મેમરી અથવા કેટલા બાઇટની, કેટલા મેગાબાઇટની, કેટલા કિલોબાઇટની, કેટલા ગીગાબાઇટની, કેવી રીતના મેમરીનું આર્કિટેક્ચર તમે બનાવો છો, કેવી રીતના મેમરીની વેલ્યુ એટલે કે એમાં રહેલા જે સેલ્સ છે એની વેલ્યુ તમે વધારી શકો છો, કેટલી મેમરીની રેન્જ તમે નક્કી કરી શકો છો, એ બધું જ આપણે મેમરીની અંદર ભણવાનું છે. બીજું કે એની અંદર EPROM, PROM, E2PROM. PROM એટલે પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી, EPROM એટલે ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી, E2PROM એટલે ઇલેક્ટ્રિકલી ઇરેઝેબલ પ્રોગ્રામેબલ રીડ ઓનલી મેમરી. તો આ બધા રીડ ઓનલી મેમરી, રોમના બધા ટાઈપ્સ છે. એ જ પ્રમાણે રેમના પણ ટાઈપ છે, સ્ટેટિક રેમ, ડાયનેમિક રેમ. તો આ બધા જ ટાઈપ્સ આપણે ભણવાના છે. PLA અને PAL, પલ અને પ્લા એવું કહેવાય. PAL પ્રોગ્રામેબલ એરે લોજિક,
અને પ્લા એટલે પ્રોગ્રામેબલ લોજિક એરે. બસ ખાલી નામમાં થોડોક ફરક છે, એના અંદર આર્કિટેક્ચરમાં શું છે અને બંને વચ્ચે શું ડિફરન્સ છે બધું જ આપણે આ સબ્જેક્ટની અંદર જોવાના છે. તો હું તમને યુનિટ વાઇઝ ઇન્ફોર્મેશન આપી દઉં. યુનિટ નંબર 1 ડિજિટલ મેમરી સિસ્ટમ બેઝિક્સ. આની અંદર તમને થોડુંક રિવિઝન થશે એફડી નું, જેની અંદર તમે ગેટ્સ ભણ્યા, એન્ડ, ઓર, નોટ, XOR, XNOR, NAND અને NOR ગેટ્સ ભણ્યા, એનું આર્કિટેક્ચર ભણ્યા, એનું ટ્રુથ ટેબલ ભણ્યા, એને સર્કિટમાં કેવી રીતે ઇમ્પ્લિમેન્ટ કરવાનું એ ભણ્યા. તો વધારે પડતું આની અંદર એ આવે છે. બીજું કે હવે એની ઉપરથી આપણે જે ફ્લિપ ફ્લોપ બનાવવાના છે, ગેટ્સનો જ યુઝ કરીને આપણે ફ્લિપ ફ્લોપ બનાવવાના છે, જે મેમરી યુનિટની અંદર ખાસ બહુ જ ઇમ્પોર્ટન્ટ પેરામીટર છે. એ ફ્લિપ ફ્લોપ નું બહુ બેઝિક ભણવાના છે. એના કયા કયા ટાઈપ્સ છે, ફ્લિપ ફ્લોપ કેવી રીતના બને, એ બધું આપણે યુનિટ નંબર 1 ની અંદર ભણવાના છે. બેઝિક યુનિટ છે, 10 માર્ક્સ નું એનું વેઇટેજ છે. યુનિટ નંબર 2 ની અંદર સિક્વન્શિયલ સર્કિટ ડિઝાઇન, એટલે એકચ્યુઅલી ફ્લિપ ફ્લોપ ને આપણે ડિટેલમાં ભણીશું. એક ફ્લિપ ફ્લોપ માંથી બીજું ફ્લિપ ફ્લોપ કેવી રીતના બનાવાય, અથવા તો ફ્લિપ ફ્લોપ ના અલગ અલગ તમે વેરિએશન્સ કેવી રીતના બનાવી શકો, એ બધું આપણે યુનિટ નંબર 2 ની અંદર ભણીશું, જેનું વેઇટેજ છે 12 માર્ક્સ. યુનિટ નંબર 3 ની અંદર મિત્રો કોમ્પ્લેક્સ સિક્વન્શિયલ સર્કિટ ડિઝાઇન. હવે આ સિક્વન્શિયલ સર્કિટ ડિઝાઇન છે, આ કોમ્પ્લેક્સ સિક્વન્શિયલ સર્કિટ ડિઝાઇન છે, એટલે ફ્લિપ ફ્લોપ નો જ યુઝ કરીને કઈ કઈ સર્કિટ્સ બની શકે, કેટલા પ્રકારના કાઉન્ટર્સ બની શકે, કેટલા પ્રકારના રજિસ્ટર્સ બની શકે. રજિસ્ટર્સના પણ બહુ જ ટાઈપ છે, કાઉન્ટરના પણ બહુ જ ટાઈપ છે. રજિસ્ટર્સ એટલે મેમરી એલિમેન્ટ કહેવાય, જે આપણા કમ્પ્યુટરની અંદર, મોબાઈલની અંદર કે કોઈ પણ ઇલેક્ટ્રોનિક્સ ડિવાઇસની અંદર જે મેમરી હોય છે, એની અંદર કશું નથી હોતું, રજિસ્ટર્સ હોય છે. તો એ રજિસ્ટર્સ કેવી રીતના બને છે, ફ્લિપ ફ્લોપ થી બને છે. આહાહા, બહુ જ બેઝિકમાં જવાનું છે, બહુ જ ડીપમાં જવાનું છે. એટલે ખાસ આ જે થર્ડ યુનિટ છે એ સખત ઇમ્પોર્ટન્ટ છે, માર્ક્સ વાઇઝ પણ, નોલેજ વાઇઝ પણ, જેનું વેઇટેજ છે 16 માર્ક્સ. તો થર્ડ યુનિટ સુધી આપણે સિક્વન્શિયલ સર્કિટ ભણવાની છે. ફોર્થ યુનિટની અંદર આપણે મેમરી આર્કિટેક્ચર, મેં કીધું એ પ્રમાણે રેમ, રોમ, EPROM, PROM, E2PROM, PLA, PAL, આ બધું આપણે મેમરી આર્કિટેક્ચરની અંદર ભણવાનું છે. અગેન એનું વેઇટેજ પણ 15 માર્ક્સ છે. ઓલમોસ્ટ થર્ડ, ફોર્થ અને ફિફ્થ યુનિટનું વેઇટેજ ઓલમોસ્ટ સરખું જ છે. જોઈ લો 16, 15 અને 17. હવે આ બધું, ચલો મેમરી આપણી જોડે આવી ગઈ, આપણી જોડે સિક્વન્શિયલ સર્કિટ આવી ગઈ, ફ્લિપ ફ્લોપ આવી ગયા, કાઉન્ટર આવી ગયા. આ બધાનો યુઝ ક્યાં આગળ કરીશું? આ બધાને આપણે એસેમ્બલ કરીશું, કમ્બાઈન કરીશું પ્રોસેસરની અંદર, માઇક્રો પ્રોસેસરની અંદર. માઇક્રો પ્રોસેસર બહુ જ બધી ટાઈપના માર્કેટમાં અવેલેબલ છે અને ઘણી બધી કંપનીઝ બનાવે છે. આપણે જેમ કમ્પ્યુટરની અંદર પ્રોસેસર હોય, જેમ કે Core i3, Core i5, Core i7, પહેલા જૂના જમાનામાં Pentium 3, Pentium 4, Core 2 Duo, Dual Core, આ બધા પ્રોસેસર્સ આવતા હતા. અત્યારે તમે કીધું એ પ્રમાણે Core i7 સુધીના પ્રોસેસર, એની પણ બહુ 10th 12th જનરેશન્સ અવેલેબલ છે. તો આ બધા પ્રોસેસર કહેવાય. હવે આ પ્રોસેસર કમ્પ્યુટરની અંદર કામમાં લાગે, પણ નાના ડિવાઇસીસ છે એની અંદર માઇક્રો પ્રોસેસર કામમાં લાગે. તો એ જ માઇક્રો પ્રોસેસર ને પ્રોસેસરનું આર્કિટેક્ચર આપણે યુનિટ નંબર 5 ની અંદર ભણવાનું છે. આગળ તમારે ડિગ્રીની અંદર પણ માઇક્રો પ્રોસેસર નામનો સબ્જેક્ટ આવશે, માઇક્રો કંટ્રોલર નામનો સબ્જેક્ટ આવશે. તો એની અંદર આ યુનિટ નંબર 5 બહુ જ ઇમ્પોર્ટન્ટ છે. 17 માર્ક્સનું એનું વેઇટેજ છે. તો મિત્રો આ રીતના આપણો સિલેબસ આખો ડિવાઈડ થયેલો છે. આ સબ્જેક્ટ એવું નથી કે તમને ખાલી આ સબ્જેક્ટ પૂરતો જ કામમાં લાગવાનો છે. સમજો, આ સબ્જેક્ટ એટલે કે આ સબ્જેક્ટના ટોપિક્સ એવું નથી કે ખાલી આ સબ્જેક્ટ પૂરતા જ કામમાં લાગવાના છે. આગળ તમે જેટલું પણ ભણશો ત્યાં પણ આ સબ્જેક્ટ તમારો પીછો છોડવાનો નથી. એના પછી તમે જોબ કરશો, એ જે પણ તમારા ફિલ્ડમાં આગળ વધશો, તો ત્યાં પણ આ સબ્જેક્ટ તમારો પીછો છોડવાનો નથી. જો તમે આગળ ગેટ આપો છો માસ્ટર ડિગ્રી કરવા માટે, અથવા તો આગળની જે PSU ની એક્ઝામ છે એને ક્રેક કરવા માટે તમે જે ગેટની એક્ઝામ્સ આપો છો, તો એના માટે ગેટની અંદર પણ આ ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સ એટલે કે બે સબ્જેક્ટનું કોમ્બિનેશનની વાત કરું તો ખાસું વેઇટેજ હોય છે. એટલે આ સબ્જેક્ટને સહેજ પણ લાઇટલી નથી લેવાનો, બીકોઝ આગળ બહુ જ કામમાં લાગે છે. ફર્સ્ટ થિંગ. સેકન્ડ થિંગ કે ગોખણપટ્ટી વાળા માટે આ સબ્જેક્ટ છે જ નહીં. આખો સબ્જેક્ટ સખત સમજવાનો છે. સેકન્ડે મિનિટે એની અંદર મગજ ચલાવવાનો આવશે. પણ હા, એટલી મારી ગેરંટી કે જો થોડું મગજ ચાલતું થઈ ગયું, એક વખત કન્સેપ્ટ ક્લિયર થઈ ગયા, તો પછી તમને કોઈ નહીં રોકી શકે. બહુ જ મજા આવે એવો સબ્જેક્ટ છે. ફ્લિપ ફ્લોપ, એની ઉપરથી કાઉન્ટર, એની ઉપરથી રજિસ્ટર્સ, અલગ એના વેરિએશન્સ બનાવવાની ખરેખર બહુ મજા આવશે. બસ ખાલી એક વખત કન્સેપ્ટ ક્લિયર થઈ જવો જોઈએ.
મિત્રો જો આ પર્ટિક્યુલર સબ્જેક્ટ માટે હું બુકની વાત કરું તો GTU ની અંદર ડિપ્લોમાની અંદર જનરલી અતુલ પબ્લિકેશનનો દરેક સબ્જેક્ટ માટે યુઝ થતો હોય છે, પણ જો તમારે વધારે નોલેજ લેવું છે, વધારે કન્સેપ્ટ ક્લિયર કરવા છે તો રેફરન્સ બુક માટે ઘણી બધી માર્કેટમાં રેફરન્સ બુક્સ અવેલેબલ છે. આનંદ કુમાર, એમ મોરિસ મેનો, આ બધા ઓથર્સના નામ છે. આ ઓથરની માર્કેટમાં બુક્સ અવેલેબલ હોય છે. ડિજિટલ ઇલેક્ટ્રોનિક્સના નામે, ડિજિટલ ફંડામેન્ટલ્સના નામે, આ બધા અલગ અલગ નામે અવેલેબલ હોય છે. તમે કોઈ પણ બુકને આઈધર પરચેઝ ઓર રેન્ટ ઉપર લાવી શકો છો અને તમારા જેટલા બને એટલા વધારે કન્સેપ્ટને ક્લિયર કરી શકો છો. પણ જો તમે અમારી સાથે ઓફલાઈન કોર્સથી અથવા તો ઓનલાઈન કોર્સથી કનેક્ટેડ છો અને થ્રુ આઉટ તમે અમારા આઈધર બધા વિડીયોઝ અટેન્ડ કરવાના છો ઓર બધા અમારા ઓફલાઈન લેક્ચર્સ અટેન્ડ કરવાના છો અમારી એકેડેમી ઉપર, તો મિત્રો મારી ગેરંટી છે કે તમારે કોઈ બુક રિફર કરવાની જરૂર નહીં પડે. અહીંયા જ અમે તમારા બધા જ કન્સેપ્ટ ક્લિયર કરાવી દઈશું. પણ ખાસ એટલું ધ્યાન રાખજો કે તમારી પોતાની એક નોટ્સ બનાવવી બહુ જ જરૂરી છે. નોટ્સ એના માટે બનાવવાની, તો એક તો આ થોડો કન્સેપ્ચ્યુઅલ સબ્જેક્ટ છે એટલા માટે કન્સેપ્ટ્સ લખવા માટે ઘણી બધી ફિગર્સ, ઘણી બધી સર્કિટ્સ આવતી હોય છે. એ સર્કિટને સમજવા માટે પણ એના પોઈન્ટ્સ લખવા જરૂરી છે. એટલે અહીંયા પણ હું બોર્ડ ઉપર સર્કિટ ડ્રો કરીને એના પોઈન્ટ્સ લખતો પણ રહીશ, કહેતો પણ રહીશ. એટલે તમે તમારી નોટ્સ ખાસ બનાવજો. એવું ના વિચારતા કે એક જણ નોટ બનાવે અને બીજા જણ એમાંથી ઝેરોક્સ કરાવી લે. એનું કારણ એ છે કે આપણા હાથે લખાયેલી નોટ્સ હોય તો સાયકોલોજીકલી બહુ જ એનો એડવાન્ટેજ મળતો હોય છે. તમારા હાથે તમારી જ નોટ્સ તમે લખો છો અને તમે જેને એક્ઝામ ટાઈમે લાસ્ટ ટાઈમે રિફર કરો છો તો તમને જલ્દી એ વસ્તુ મગજમાં ઉતરી જાય છે. એટલે નોટ્સ બનાવવી તો ખાસ જરૂરી જ છે. બીજું કે અહીંયા આપણા ઓનલાઈન અને ઓફલાઈન બંને ટાઈપના કોર્સીસ ચાલે છે નિર્માણ એકેડેમીની અંદર. સો તમે કોઈ પણ કોર્સ સાથે કનેક્ટ થઈ શકો છો, તમે ઇન્ક્વાયરી કરી શકો છો. ઇન્ક્વાયરી માટેની ડિટેલ, અમારી જે કોન્ટેક્ટ ડિટેલ છે તમને આ વિડીયો પછી મળી રહેશે. સો સ્ટે ટ્યુન વિથ ધ વિડીયો, છેક સુધી આ વિડીયો જોજો અને તમારા ફ્રેન્ડ્સને પણ આપણા વિડીયોઝ રિફર કરજો, આપણા કોર્સીસ છે રિફર કરજો. તમને રેફરલ ડિસ્કાઉન્ટ્સ મળશે, તમને પણ ફાયદો થશે, તમારા ફ્રેન્ડ્સને પણ ફાયદો થશે અને આપણી સાથે મેક્સિમમ લોકો કનેક્ટ થઈ શકશે. સો આપણી જે ઓફલાઈન એકેડેમી ચાલે છે એનું પણ તમે એડ્રેસ, એનો પણ ફોન નંબર તમારા જે ફ્રેન્ડ્સ છે, તમારા જુનિયર્સ છે, તમારા સિનિયર્સ છે એમને આપી શકો છો. આપણા ઓનલાઈન કોર્સીસ પણ એ લોકો સાથે શેર કરી શકો છો. પ્લે સ્ટોર ઉપર આપણી નિર્માણ એકેડેમી એપ્લિકેશન છે, એને પણ જો તમે ડાઉનલોડ ના કરી હોય તો હાલ જ કરી લેજો. એની ઉપર પણ ઘણા બધા ઓનલાઈન કોર્સીસ અવેલેબલ છે. તમારા ફ્રેન્ડ્સને પણ એ ડાઉનલોડ કરવા માટેની લિંક આપજો, એ લોકો પણ ડાઉનલોડ કરે, એ લોકો પણ ઘણા બધા કોર્સીસને રિફર કરી શકે છે. YouTube ઉપર આપણી ચેનલ છે નિર્માણ એકેડેમી નામથી, એને પણ તમે સબસ્ક્રાઇબ કરીને એના વિડીયોઝને લાઈક કરજો. વિડીયોઝ ઉપર કોમેન્ટ કરજો, તમારા જે પણ સજેશન્સ છે, તમારા જે પણ રિવ્યુઝ છે એ બધા વિડીયો ઉપર તમે કોમેન્ટ કરી શકો છો. વિડીયોઝને મેક્સિમમ લોકો સુધી શેર કરજો. ઇન્સ્ટાગ્રામ, ફેસબુક ઉપર પણ આપણા નિર્માણ એકેડેમી નામથી પેજીસ છે, એને પણ ફોલો અને લાઈક કરજો એટલે આપણી ડેઈલી અપડેટ્સ જે છે તમને મળતી રહે. તો આ વિડીયોની અંદર આપણે આટલું રાખીએ છીએ. નેક્સ્ટ વિડીયોથી આપણે યુનિટ નંબર 1 ડિજિટલ મેમરી સિસ્ટમ બેઝિક્સથી સ્ટાર્ટ કરીશું. થેન્ક યુ.